હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એક નવા સ્વાદ સાથે ફ્લાવરનું શાક. ફ્રેન્ડ્સ, તમે રેગ્યુલર ફ્લાવરનું શાક બનાવતા હોય ને એના કરતાં આ શાક મેં એક અલગ રીતે બનાવેલું છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ ફ્લાવરનું નવું શાક. તો ફ્લાવરનું શાક બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ ફ્લાવર લીધેલું છે. ફ્લાવરની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે પેક દળાનું ફ્લાવર લેવાનું. વાસી કે પચું પડેલા ફ્લાવરનો ક્યારેય ઉપયોગ નહીં કરવાનો. હવે ફ્લાવરનું શાક બનાવવા માટે પહેલાં તો આપણે જે પાછળનો ભાગ છે ને એ અલગ કરી લેશું. અને બસ આ રીતે કરશો ને એટલે ફ્લાવરના બધા જ ફૂલ અલગ થઈ જશે. આ રીતે વચ્ચે ચપ્પુ ફેરવશો ને એટલે અહીંયા તમે જુઓ કે કોઈ પણ વધારાની મહેનત વગર આપણા ફ્લાવરના ફૂલ બધા અલગ થવા માંડ્યા છે. એક વખત આ રીતે બધા ફૂલ અલગ કરીને જોઈ લેવાનું. ઘણી વખત ફ્લાવરમાં વચ્ચે જીવાત હોય છે. તમે આ રીતે ફૂલ અલગ કરશો ને એટલે વચ્ચે કોઈ જીવાત હશે ને તો એ પણ નીકળી જશે. તો અહીંયા તમે જુઓ કે આપણું ફ્લાવર એકદમ ચોખ્ખું છે અને અંદરથી સફેદ દૂધ જેવું છે. આવી રીતે ફ્લાવર લેવાનું. હવે આ ફ્લાવરના પીસ છે ને આપણે ચપ્પુથી સમારવાના નથી. આ રીતે જ બધા જ ફૂલ આપણે એક બાઉલમાં લઈ લેશું. જે આપણે આ ડંઠલનો ભાગ કાઢેલો છે ને એનો પણ આપણે આગળ ઉપયોગ કરવાનો છે, એટલે એ પણ વેસ્ટ ગણીને નથી ફેંકી દેવાનું. તો ફ્લાવરના ફૂલ અલગ કરીને આપણે એક બાઉલમાં લઈ લીધું છે. પણ ફ્રેન્ડ્સ, તમે જો આમ જ શાક બનાવશો ને તો કોઈ અંદર ઝીણી જીવાત હશે ને એ દૂર નહીં થાય. એટલે આ ફ્લાવરને જંતુરહિત કરવા માટેની એક પ્રોસેસ કરવાની છે. અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને સાથે જ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું. હળદર અને મીઠાની સાથે આપણે 2 ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી તમે ફ્લાવર સાથે ઉમેરશો ને એટલે ફ્લાવરમાં રહેલી કોઈ ઝીણી જીવાત હશે ને તો એ દૂર થઈ જશે અને ફ્લાવર થોડું સોફ્ટ પણ થઈ જશે. તો આ ફ્લાવરને આપણે 10 મિનિટ સુધી આપણે સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધીમાં શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે બાઉલમાં 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું. મસાલા સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. મસાલો સરસ મિક્સ કરી લેશું. આ રીતે પાણી સાથે મસાલા પેસ્ટ તૈયાર કરીને જ્યારે શાકમાં ઉમેરીએ ને ત્યારે મસાલો બિલકુલ બળે નહીં અને લાલ મરચાંનો કલર એવો ને એવો રહેવાથી શાકનો કલર પણ એકદમ મસ્ત આવશે. તો અહીં આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ફ્લાવર જોઈ લઈએ. 10 મિનિટ પાણીમાં રાખ્યા પછી અહીંયા તમે જુઓ કે ફ્લાવર ઉપર હળદરનો એકદમ મસ્ત કલર આવી ગયો છે અને ફ્લાવર થોડું સોફ્ટ પણ થઈ ગયું છે. હવે ફ્લાવર પાણીમાંથી કાઢી લેશું. ફ્લાવર પાણીમાંથી કાઢી લીધું છે. હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં ફ્લાવર જે આપણે સાફ કરીને રાખેલું છે ને એ ફ્લાવર કડાઈમાં ઉમેરી દેશું. ફ્લાવર પાણીવાળું હોવાથી દૂરથી આપણે ઉમેરવાનું, નહીંતર તેલના છાંટા હાથ પર ઉડી શકે છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ફ્લાવરને તેલમાં સરસ સાંતળી લેશું. આ રીતે પહેલાં ફ્લાવર સાંતળી લેશો ને એટલે ફ્લાવર ઉપર તેલનું કોટિંગ થઈ જશે અને શાકનો સ્વાદ એકદમ મસ્ત આવશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી ફ્લાવર ઝડપથી સોફ્ટ થઈ જાય. થોડી વારે ફ્લાવર આપણે ઉપર નીચે કરતું રહેવાનું, જેથી બધી બાજુ એકદમ સરસ સોફ્ટ થઈ જાય. ફરી પાછું થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું. થોડીવાર રહી અને ઢાંકણ ખોલીએ ને તો અહીંયા તમે જુઓ કે ફ્લાવર ઉપર થોડા બ્રાઉન સ્પોટ આવી ગયા છે. થોડીવાર પછી જોઈએ ને તો અહીંયા ફ્લાવર સરસ કૂક થઈ ગયું છે. સાતળેલું ફ્લાવર છે ને આપણે બાઉલમાં લઈ લેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ ફ્લાવરનું શાક તો અનેક વખત બનાવતા જ હશો, પણ એક વખત મારી આ નવી રીતે શાક બનાવો. ઘરમાં નાનાથી મોટા બધાનું ફેવરિટ થઈ જાય ને એટલું મસ્ત આ શાક તૈયાર થશે. ફરી પાછું એ જ કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 8 થી 10 મેથી દાણા ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય ને એટલે હિંગ ઉમેરશું.
અહીંયા અમે 2 ટમેટાની પ્યુરી કરીને રાખેલી છે એ ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી વઘાર બહાર ના ઉડે અને શાકનો સ્વાદ એકદમ મસ્ત આવે. ઘણી વખત ટમેટાની પ્યુરી તમે કડાઈમાં કે કુકરમાં ઉમેરો ને એટલે છાંટા ઉડતા હોય છે, એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. ટમેટાની પ્યુરી તેલ છૂટું પડે ને ત્યાં સુધી સાંતળી લેવાની. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સને એકદમ ઇઝી અને સરળ રીતે જ હું તમારી સાથે શેર કરું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો આ વિડીયોને લાઇક કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપને પણ શેર કરજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. અહીંયા તમે જુઓ કે ટમેટાની પ્યુરી સરસ સંતળાઈ ગઈ છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું. અને મસાલા પેસ્ટ પણ ટમેટાની પ્યુરી સાથે સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સને એકદમ સરળ રીતથી જ રેસીપી બતાવું. જો તમે પહેલી જ વખત કોઈ રેસીપી બનાવતા હશો ને તો મારી રીતે બનાવશો ને તમારી રેસીપી પરફેક્ટ જ તૈયાર થશે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલા પેસ્ટ અને ટમેટાની પ્યુરી બંને સરસ સંતળાઈ જાય અને તેલ છૂટું પડી જાય. હવે ટમેટાની પ્યુરી સંતળાય ને ત્યાં સુધીમાં આપણે જ્યાં ડંઠલનો ભાગ કાઢેલો છે ને એ છીણી લેશું. આમાં પણ ખૂબ જ સરસ સ્વાદ હોય છે અને પોષક તત્વોથી ભરપૂર હોય છે, એટલે આ ભાગને પણ વેસ્ટ ગણીને ફેંકી નથી દેવાનો. થોડી વાર પછી ઢાંકણ ખોલીએ ને તમે જુઓ કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. આ રીતે મિક્સ કરવા છતાં તેલ છૂટું ને છૂટું રહે છે, મીન્સ કે આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ છે. હવે આ શાકને એક મસ્ત ટેસ્ટ આપવા માટે 1 ચમચી ચણાનો લોટ ઉમેરશું. ચણાનો લોટ વધારે નથી ઉમેરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. માત્ર 1 જ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. થોડો ચણાનો લોટ ઉમેરશો ને એટલે ગ્રેવીનું ટેક્સચર એકદમ ઘટ થશે અને સાથે સ્વાદ પણ બહુ સરસ આવશે. તો તમે જુઓ કે થોડો ચણાનો લોટ ઉમેરવાથી ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે. વધારે ચણાનો લોટ ઉમેરશો ને તો શાક એકદમ કોરું થઈ જશે. અને જે આપણે ડંઠલનો ભાગ હતો ને એ મેં આ રીતે છીણી લીધું છે, એ ઉમેરી દેશું અને એ પણ તેલમાં સરસ સાંતળી લેશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે ફ્લાવર ઉમેરી દેશું અને ફ્લાવર પણ ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. શાકમાં પાણી નાખવાની ઉતાવળ નથી કરવાની, ફ્લાવરને ગ્રેવી સાથે સરસ સાંતળી લેવાનું છે. થોડી વાર પછી ઢાંકણ ખોલીએ તો અહીંયા તમે જુઓ કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. જો તમારે કોરું ફ્લાવરનું શાક ખાવું હોય ને તો આમ જ તેલમાં ચોળવી લેવાનું, પણ મારા ઘરમાં થોડું રસાવાળું શાક ખવાય છે એટલે અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. શાક તમે કડાઈમાં બનાવતા હોય ને તો બને ત્યાં સુધી ગરમ પાણીનો ઉપયોગ કરવાનો, જેથી કુકિંગ પ્રોસેસ ધીમી નહીં પડે અને તમારું શાક ઝડપથી તૈયાર થશે. અહીંયા શાક સાથે આપણે પાણી ઉમેરી દીધું છે. હવે આ ટાઈમે 1 કેપ્સિકમના ટુકડા પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, તમે રેગ્યુલર બનાવતા હશો શાક, પણ એક વખત આ રીતે બનાવજો. ઘરમાં બાળકોનું પણ પ્રિય થઈ જશે, એટલું મસ્ત આ શાક તૈયાર થશે. અને છેલ્લે આપણે એક એવી વસ્તુ ઉમેરવાની છે ને જેથી આ શાકનો સ્વાદ ડબલ થઈ જશે. હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે ને એટલું મસ્ત આ શાક તૈયાર થશે. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. 5 મિનિટ પછી જોઈએ ને તો અહીં આપણું ફ્લાવર સરસ કૂક થઈ ગયું છે. તમે જુઓ કે ચમચો અડાડતા તૂટી જાય છે. ફ્લાવરનું શાક બહુ મેસી ના સારું લાગે, સહેજ આ રીતના ક્રન્ચી રહેશે ને તો વધારે ટેસ્ટી તૈયાર થશે. હવે આ શાકને એકદમ રીચ ટેસ્ટ આપવા માટે 1 મોટી ચમચી જેટલી ઘરના દૂધની મલાઈ ઉમેરી રહી છું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર શાક બનાવતા હોય ને એમાં થોડો થોડો તમે આ રીતે ફેરફાર કરો ને તો ઘરના બધાને ખૂબ પસંદ આવે. એકનો એક ટેસ્ટ ખાઈને તો બધા જ કંટાળી જાય, એટલે આ રીતે અલગ ટેસ્ટ સાથે શાક બનાવવું એટલે મજા પડી જાય. તો મલાઈ આપણે શાક સાથે સરસ મિક્સ કરી દીધી છે. છેલ્લે થોડી ફ્રેશ સમારેલી મેથીની ભાજી ઉમેરું છું. તમારી પાસે કસૂરી મેથી હોય તો તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો, પણ અત્યારે સિઝન છે તો બને ત્યાં સુધી ફ્રેશ મેથીનો ઉપયોગ કરશું. મેથી પણ મિક્સ કરી દેશું જેથી મેથીનો કાચો સ્વાદ જતો રહે. ફ્રેન્ડ્સ, દેખાવ કેવો આવે છે? પંજાબી શાકને ટક્કર મારે એવું આવે છે ને.
મેથી પણ સરસ મિક્સ થઈ ગઈ છે અને કૂક પણ થઈ ગઈ છે. હવે છેલ્લે શાકમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. ફ્રેન્ડ્સ, તમને ગળાશ પસંદ ના હોય ને તો ખાંડ નહીં ઉમેરવાની. અને લીંબુનો રસ ઉમેરી દેશું. થોડો ખાટો મીઠા ટેસ્ટ સાથે આ શાક તૈયાર થશે ને, બહુ મજા પડી જશે. અને બસ છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું. બધું મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તૈયાર છે એકદમ ચટપટા મસાલા સાથે ફ્લાવરનું શાક. ફ્રેન્ડ્સ, શાકનો દેખાવ તો જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને. ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા ફ્લાવરના શાકમાં તમે જો મારી રીતે થોડો ફેરફાર કરી અને બનાવશો ને તો તમારું શાક પણ હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે ને એટલું મસ્ત તૈયાર થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને પરફેક્ટ મસાલા સાથે બનેલું ફ્લાવરનું નવું શાક કેવું લાગ્યું. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.